नमस्ते विद्यार्थी मित्रों, छेल्ले आपणे चेप्टर नंबर 7 संकलन एटले के इंटीग्रेशन में त्रिकोणमितीय विधेयों पर आधारित दाखलाओ अने तेनी अनुरूप स्वाध्य 7.3 पूर्ण कर्यु हतु। आज आपणे चेप्टर में आगळ वधता विशिष्ट विधेयोना संकलितो अने त्यारबाद पूर्ण वर्ग पदावली माटेना संकलितोनो अभ्यास करशुं। विशिष्ट विधेयो विषे वात करीए आपणे तो प्रारंभिक ख्याल है ये अपने लेक्चर नंबर 8 में मेलो हो तो कि तमने मैं बात करी थी कि तमने कोई संकलन 1/x² + a² संकलन करव हो तो शू थानू तो कि 1/a टेन इनवर्स x/a + c। आज रीते संकलन 1/x² - a² × dx आमार संकलन करव हो तो शू थ तो कि 1/2a लॉग मोड अंश में बाद बाकी ने छेद में सरवाळो x - a / x + a + c। आने अनुरूप बीजू सूत्र तो अपनी पास का 1/a² - x² × dx तो आकलन शू थे तो कि खरेखर ऊपर पेटा सूत्र है। जो 1/x² - a² हो तो संकलन शू थे तो 1/2a लॉग मोड x - a / x + a। तो हम जैसे 1/x² हो तरह 1/2a तो आवाजते अंश में सरवाळो छेद में बाद बाकी थी जाए 1/2a लॉग मोड a + x / a - x + c। आ सूत्र ने तुम बे रीते लखी शको, कदाच तुम अंश में x - a ने x - a लिखो अथवा तो a + x अथवा तो a - x लखो, बने साचूज है। अने तुम आ रीते लखो कि 1/2a लॉग मोड x - a / x - a + c। जो तमे आ रीते लख्यु होय तो पण तमारू जवाब छे राइट ज छे। कई रीते के अहींया आगळ तमे मानक मां तमारी पासे अंश मां तो x - a छे, x - a लखो कि a - x लखो काई फेर पड़े नहीं, पण छेद मां जो अहींया आगळ a - x छे ने अहींया आगळ शुं छे आपणी पासे तक x - a। हवे अहींया आगळ तमे कदाच -12 लियो तो मानक नी अंदर थी -12 आवशे एटले केवुं थई जवानुं प्लस थई जवानुं छे। तो एना तुम a - x लखो कि x - a लखो एम कहीं फेर पड़े नही। हवे जो ये नेक्स्ट के 1/2 नी अंदर a² - x² हो संकलन करव हो कि 1/2 नी अंदर a² - x² संकलन शू थाय तो कि साइन इनवर्स x - a + c पछी 1/(x² - a² नी अंदर x² - a² × dx तो आ संकलन शू थाय तो कि sec इनवर्स x / a + c। ईज रीते 1/(√) नी अंदर x² + or - a² × dx आ संकलन करव हो आना बे सूत्र के x² - a² हो अथवा तो x² - a² हो संकलन शू थाय तो कि लॉग मोड x² नी अंदर x² + or - a² + c। आ कक तमारो फाइनल जवाब थशे। आजे आपणे संकलननी आदेशनी रीतनो विशिष्ट विधियोना संकलितोमां कई रीते उपयोग थाय तेनी अनुरूप दाखलाओ गणवानो प्रयत्न करशुं। हवे जोईए उदाहरण नंबर 8। सौथी पहेला तो आपेल रकमने कक आपणे आई नाम आपी दईए, आई बराबर संकलन 1/(x² - 16) × dx तो आपणे कंईक संकलन मेळवानुं छे, बहु सरळ छे। आने अनुरूप 2-3 दाखलाओनो आपणे लेक्चर 8 नी अंदर अभ्यास कर्यो हतो, छतां पण आपणे जोईए संकलन 1/(x² - 16) एटले केटला थाय तो कि 4² × dx। अमे तमने हमणां ज वात करी थी कि 1/(x² - a² तमारे संकलन करवुं होय तो शुं थाय तो कि 1/2a लॉग मोड अंश में बाद बाकी x - a / x + a + c। याद आ रीते ज राखवानुं विद्यार्थी मित्रों, कारण के घणी वार आमां भूलो थती होय छे कि x² - a² नुं तमारे संकलन करवुं होय तो अंश में बाद बाकी ने छेद में सरवाळो, पछी a² - x² नुं तमारे संकलन करवुं होय तो अंश में सरवाळो ने छेद में बाद बाकी। आ रीते याद राखजो, तमने क्यारे सूत्र भूलाशे नहीं। हवे जोईए अहींया आगळ तो 1/2a तो एनी जग्या एकला थशे आपणी पासे 4 तो 1/2 2 * 4 लॉग मोड
एक्स माइनस ए એટલે एक्स माइनस चार छेद में एक्स प्लस चार वत्ता सी। फाइनल लखो तो मैं हूँ लखी शको तो आई बराबर एकना छेद में आठ लॉग मोड एक्स माइनस चार छेद में एक्स प्लस चार वत्ता सी। क्या तमारो फाइनल जवाब थशे। हवे जोईए आपणे एक्जाम्पल नंबर बे। सौथी पहला तो आपेल रकम ने कंईक आपणे आई नाम आपी दईए तो आई बराबर शुं थई जशे तो के संकलन डीएक्स ना छेद में वर्गमूल नी अंदर टू एक्स ओछा एक्स स्क्वेर। हाँ जो अहीं आगळ तमने डायरेक्ट संकलन थतुं कंई देखातुं नथी। जो कंईक एक्स ए वर्ग ओछा एक्स स्क्वेर होय वर्गमूल नी अंदर अथवा तो एक्स स्क्वेर ओछा एक्स स्क्वेर होय तो एनुं सूत्र छे आपणी पासे। जो ए वर्ग ओछा एक्स स्क्वेर होय वर्गमूल नी अंदर तो कंईक साइन इनवर्स वाळुं सूत्र आवत। पछी एक्स स्क्वेर ओछा एक्स स्क्वेर होत तो कंईक लॉग वाळुं सूत्र आवत। पण अहीं आगळ तो कंईक बंने एक्स वाळा पदो छे तो त्यांथी आपणे कंईक एक अचळ पद लावुं पड़े। तो त्यां आगळ तमारे कंईक आपेल रकम छे ने कंईक पूर्ण वर्ग बनावी पड़े। हजी आपणे पूर्ण वर्ग पदावलीना संकलितનો आपणे आनी पछीना टॉपिकमां अभ्यास करशुं। पण आ तो एकदम सरळ छे कि आपेल जे रकम छे आपणे वर्गमूळमां एने आपणे पूर्ण वर्ग बनावी हो तो कई रीते बनावी शको तो कंईक आपणे एकने उमेरीए અને એકને બાદ કરીએ તો અહીંયા આગળ જે વર્ગમૂળમાં આપણી પાસે જે પદ છે કંઈક પૂર્ણવર્ગ થઈ જશે। કઈ રીતે પૂર્ણવર્ગ જોઈએ તો કે ડીએક્સ વર્ગમૂળની અંદર એકને આપણે ઉમેરીએ અને એકને બાદ કરીએ તો વન ઓછા વન વત્તા ટુ એક્સ ઓછા એક્સ સ્ક્વેર। અહીંયા આગળ આપણે શું કર્યું છે કે આપણને જે વર્ગમૂળમાં રકમ આપી હતી ત્યાં આગળ આપણે શું કર્યા હતા કે એકને ઉમેરીને અને એકને બાદ કર્યા। શું કામ કે આપેલ પદનું ડાયરેક્ટલી સંકલન થઈ શકતું નથી તો ત્યાં આગળ વર્ગમૂળમાં જે પદ છે એને મારે પૂર્ણવર્ગ બનાવવું છે। પૂર્ણવર્ગ બનાવવાથી આપેલ વિધેય છે એનું સંકલન છે તમે સરળતાથી કરી શકો। તો જોઈએ સંકલન ડીએક્સના છેદમાં વર્ગમૂળની અંદર હવે જો અહીંયા આગળ એક બે અને ત્રણ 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 પદ મળ્યું માઇનસ કોમન લઈ લઉં છું તો માઇનસ કોમન લઉં તો શું થઈ જશે વન છે પ્લસ થઈ જાય ટુ એક્સ કેવા થઈ જાય માઇનસ અને માઇનસવાળું પદ છે કેવું થઈ જાય પ્લસ। હજી આને આપણે આ રીતે લખી શકો તમે ડીએક્સના છેદમાં વર્ગમૂળની અંદર એક ઓછા એક્સ સ્ક્વેર વાળું પદ પહેલાં લખું છું તો એક્સ સ્ક્વેર ઓછા ટુ એક્સ વત્તા વન। હવે અહીંયા આગળ તમે જોશો તો એક્સ સ્ક્વેર ઓછા ટુ એક્સ વત્તા વન એ ખરેખર કોનો વર્ગ થાય તો કે એક્સ ઓછા એકનો વર્ગ। તો આની બરાબર લખું તો ડીએક્સના છેદમાં વર્ગમૂળની અંદર વન ઓછા એક્સ ઓછા એકનો વર્ગ। હવે અહીંયા તમે જોઈ શકો વિદ્યાર્થી મિત્રો કે પહેલાં કાંઈક એક અચળ પદ આપ્યું છે અહીંયા આગળ એક એટલે ખરેખર તો એકનો વર્ગ શું થવાનો એક જ થવાનો છે તો કાંઈક એ વર્ગ ઓછા એક્સ સ્ક્વેર વાળું પદ થયું તમારી પાસે પેલું પદ છે તમારું એ વર્ગ ઓછા એક્સ સ્ક્વેર। હવે સંકલન વન અપન વર્ગમૂળની અંદર એ વર્ગ ઓછા એક્સ સ્ક્વેર ઇન્ટુ ડીએક્સ એનું સંકલન શું થાય તો કે સાઇન ઇનવર્સ એક્સના છેદમાં એ વત્તા સી। તો અહીંયા આગળ એ બરાબર કેટલા આવશે વન આવશે એક્સની જગ્યાએ કેટલા આવશે તો કે એક્સ માઇનસ વન આવશે। તો જોઈએ સાઇન ઇનવર્સ એક્સના છેદમાં એ એટલે એક્સ માઇનસ એ છેદમાં વન વત્તા સી। તો ફાઇનલ જવાબ તમારો શું થશે વિદ્યાર્થી મિત્રો તો કે સાઇન ઇનવર્સ એક્સ ઓછા એ વત્તા સી। બીજું કાંઈ એમાં ખાસ નવું છે નહીં પણ અહીંયા આગળ આપણને જે રકમ આપી હતી એમાં એનું ડાયરેક્ટલી સંકલન થઈ શકતું નથી તો ત્યાં આગળ આપણે એ પદનું અથવા તો એ વિધેયનું સંકલન કરવા માટે આપેલ જે રકમ છે એને આપણે કેવું બનાવવી પડે તો કે પૂર્ણવર્ગ બનાવવી પડે। પૂર્ણવર્ગમાં તો આપણે શું કર્યું હતા કે એકને ઉમેર્યા અને એકને બાદ કર્યા પછી ત્યાંથી માઇનસ કોમન લીધા એટલે કાંઈક એક્સ ઓછા એકનો વર્ગ એટલે આપેલ પદાવલી છે કેવી કન્વર્ટ થઈ ગઈ પૂર્ણવર્ગ બની ગઈ। હવે અહીંયા આગળ એ વર્ગ ઓછા એક્સ સ્ક્વેર હોય તો તમે એનું સંકલન છે સરળતાથી કરી શકો। હજી આ ટાઈપના દાખલાઓનો આપણે સ્વાધ્ય 7.4માં અભ્યાસ કરીશું। હવે જોઈએ આપણે બે દાખલાઓ કાંઈક એક બે દાખલાઓ એક્સ્ટ્રા જોઈએ આપણે I બરાબર સંકલન ડીએક્સના છેદમાં નવ એક્સનો વર્ગ વત્તા સોળ આનું આપણે કાંઈક સંકલન મેળવવું છે એક્સ્ટ્રા એક્ઝામ્પલ છે તો ડીએક્સના છેદમાં શું થઈ જશે તો કે નવ એટલે કોનો વર્ગ થાય તો કે થ્રી એક્સનો વર્ગ વત્તા સોળ એટલે કોનો વર્ગ થશે તો કે ચારનો વર્ગ। હવે એકના છેદમાં કાંઈક એક્સ સ્ક્વેર વત્તા એ સ્ક્વેર છે હજુ એકના છેદમાં એક્સ સ્ક્વેર વત્તા એ સ્ક્વેર એનું સંકલન શું થાય કે વન અપન એ ટેન ઇનવર્સ એક્સ બાય એ વત્તા સી। પણ ત્યાં આગળ પ્રમેય નંબર એકનો ઉપયોગ થતો હશે પ્રમેય નંબર એક આપણને શું કહે છે સંકલન કરતી વખતે એક્સનો સહગુણક છે ક્યાં આવે કાંઈક છેદમાં આવે તો અહીંયા આગળ એક્સનો સહગુણક કરેલો છે ત્રણ છે તો સંકલન કરતી વખતે ક્યાં આવશે છેદમાં આવશે પહેલાં તો શું આવશે વન બાય થ્રી પછી વન અપન એ એટલે કેટલા થાય એકના છેદમાં ચાર ટેન ઇનવર્સ એક્સના છેદમાં એ
વત્તા સી. હવે ચાર તેરીને કેટલા થઈએ, બાર, એકના છેદમાં બાર, ટેન ઇન્વર્સ થ્રી એક્સ બાય ફોર વત્તા સી. આ કાંક તમારો ફાઇનલ જવાબ થશે. હજી એક આપણે એક્સ્ટ્રા દાખલો ગણવાનો પ્રયત્ન કરીએ. એક્ઝામ્પલ નંબર બી, આઈ બરાબર સંકલન ડીએક્સના છેદમાં છત્રીસ એક્સનો વર્ગ ઓછા ઓગણપચાસ, આનું આપણે સંકલન મેળવવું છે. તો એકના છેદમાં કાંક એક્સ સ્ક્વેર ઓછા એક્સ સ્ક્વેર વાળું પદ છે. કેવું છે? તો અહીંયા આગળ કાંક એક્સ સ્ક્વેર વાળું પદ છે ને અહીંયા આગળ કેવું પદ છે? અચલ પદ છે. તો વન અપન એક્સ સ્ક્વેર ઓછા એક્સ સ્ક્વેર વાળું પદ હોય તો એનું સંકલન છે શું થવાનું? તો કે વન અપન ટુ એ લોગ મોડ એક્સ માઇનસ એ છેદમાં એક્સ પ્લસ એ વત્તા સી. હમણાં જ આપણે ઉદાહરણ નંબર આઠના પહેલાં દાખલાનો અભ્યાસ કર્યો હતો એ જ પ્રમાણે આપણે આ દાખલો ગણવાનો પ્રયત્ન કરીએ. તો શું થશે? તો કે સૌથી પહેલાં તો ડીએક્સના છેદમાં શું થશે? તો કે સિક્સ એક્સનો વર્ગ ઓછા સાતનો વર્ગ. હવે વન અપન એક્સ સ્ક્વેર ઓછા એક્સ સ્ક્વેરનું સંકલન તો શું થાય? તો કે વન અપન ટુ એ. પણ ત્યાં આગળ સૌથી પહેલાં તો પ્રમેય નંબર એકની મદદથી એક્સનો સહગુણક છે ક્યાં આવશે? છેદમાં આવશે. તો વન અપન સિક્સ. હવે વન અપન ટુ એટલે બે કાઉન્સમાં કેટલા થશે? સાત. લોગ મોડ અંશમાં શું આવશે બાદબાકી? તો સિક્સ એક્સ ઓછા સેવન. છેદમાં શું આવશે સરવાળો? તો સિક્સ એક્સ વત્તા સેવન વત્તા સી. હવે અહીંયા આગળ કેટલા થાય? તો કે સાત છક બેતાલીસ, બેતાલીસ દુ કેટલા થાય? ચોર્યાસી. તો એકના છેદમાં એટી ફોર લોગ મોડ સિક્સ એક્સ ઓછા સેવન છેદમાં શું થશે? તો કે સિક્સ એક્સ પ્લસ સેવન વત્તા સી. આ કાંઈક તમારો ફાઇનલ જવાબ થશે. બહુ સરળ છે, આમાં ખાસ કંઈ નવું છે નહીં. તો હવે આપણે સ્વાધ્ય 7.4નો અભ્યાસ કરીએ. નીચેના વિધિઓ માટે સંકલિતો મેળવું જોઈએ. એક્ઝામ્પલ નંબર એક, સૌથી પહેલાં તો આપેલ રકમને કંઈક આપણે આઈ નામ આપી દઈએ. આઈ બરાબર સંકલન થ્રી એક્સનો વર્ગ છેદમાં એક્સની છ ઘાત વત્તા વન. હવે અહીંયા આગળ તમને ડાયરેક્ટલી સંકલન થતું દેખાતું નથી, તો ત્યાં આગળ આપણે વિશિષ્ટ વિધિઓના સંકલિતોમાં આદેશની રીતનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરીએ. કઈ રીતે? કારણ કે થ્રી એક્સ સ્ક્વેર તો એમને રહેવા દઉં, છેદમાં આવે એક્સની છ ઘાત છે તે હું આ રીતે લખી શકું એક્સ ઘનનો વર્ગ વત્તા વન ઇન્ટુ ડીએક્સ. હવે અહીંયા આગળ તમે જો તો એક્સ ઘન બરાબર હું આદેશ લઉં તો એક્સ ઘન બરાબર આપણે શું ધારીએ? ટી ધારીએ. હવે જ્યારે આપણે આદેશની રીતનો ઉપયોગ કરતા હોઈએ ત્યારે આપણા મગજમાં ખાસ એવું જોઈએ કે આપણે જેની બરાબર આદેશ લેતા હોઈએ એનું વિકલન કાંક સેટ થતું હોવું જોઈએ. તો અહીંયા આગળ તમે એક્સ ઘન બરાબર ટી ધારો તો એક્સ ઘનનું વિકલન શું થાય? તો કે થ્રી એક્સ સ્ક્વેર, એ તો ઓલરેડી અંશમાં છે જ તે. તો ધારો કે એક્સ ઘન ઇક્વલ ટુ ટી લેતા, હવે એક્સ ઘન બરાબર ટી બંને બાજુ એક્સની સાપેક્ષ વિકલન તો શું થઈ જશે? તો કે થ્રી એક્સ સ્ક્વેર ઇન્ટુ ડીએક્સ ઇક્વલ ટુ ડીટી. આ બધી કિંમતો આપણે ઉપર રકમમાં મૂકી દઈએ તો આઈ બરાબર શું થઈ જશે? તો કે અંશમાં શું આવી જશે? ડીટી છેદમાં. તો કે એક્સ ઘન ઇક્વલ ટુ ટી તો ટી સ્ક્વેર વત્તા વન. હવે તમે જોઈ શકો છો કે વન અપન કાંક એક્સ સ્ક્વેર વત્તા એ સ્ક્વેર ટાઈપનું આવી ગયું. તેનું સંકલન શું થાય? તો કે વન અપન એ ટેન ઇનવર્સ એક્સ બાય એ વત્તા સી. પણ અહીંયા આગળ એની જગ્યાએ કેટલા છે તમારી પાસે? વન. તો શું થઈ જશે? તો કે ખાલી વન અપન એ એટલે એકના છેદમાં એક ટેન ઇનવર્સ ટીના છેદમાં એક વત્તા સી. હવે વચ્ચે હું તમારી ફાઇનલી તો કે ટેન ઇનવર્સ હવે ટી બરાબર આપણે શું થયું હતું અહીંયા આગળ? તો કે એક્સ ઘન. તો ટેન ઇનવર્સ ઓફ એક્સ ઘન વત્તા સી આ કાંક તમારો ફાઇનલ જવાબ થશે. તો આ રીતે તમે વિશિષ્ટ વિધિઓના સંકલિતમાં પણ સંકલનની આદેશની રીતનો ઉપયોગ કરી સરળતાથી દાખલાઓ ગણી શકો. હવે જોઈએ આપણે એક્ઝામ્પલ નંબર બી. સૌથી પહેલાં તો કાંક આપેલ રકમને આઈ નામ આપી દઈએ. આઈ બરાબર એકના છેદમાં વર્ગમૂળની અંદર વન પ્લસ ફોર એક્સનો વર્ગ ઇન્ટુ ડીએક્સ. હવે એનું આપણે સંકલન મેળવવું છે. સૌથી પહેલાં તો આપણે શું કરીએ? તકે કે એકનો વર્ગ વત્તા ફોર એક્સ એટલે ખરેખર કોનો વર્ગ થતો હશે? તકે ટુ એક્સનો વર્ગ ઇન્ટુ ડીએક્સ. હવે અહીંયા આગળ વર્ગમૂળની અંદર એ વર્ગ વત્તા એક્સ સ્ક્વેર હોય અથવા તો એક્સ સ્ક્વેર વત્તા એ સ્ક્વેર હોય એનું સંકલન શું થાય? તકે લોગ મોડ એક્સ વત્તા વર્ગમૂળની અંદર એક્સ સ્ક્વેર વત્તા એ સ્ક્વેર. અને પ્રમેય નંબર એકનો પણ કાંઈક ઉપયોગ થતો હોય છે સંકલન કરતી વખતે. એક્સનો સહગુણક છે ક્યાં આવે? તો કે છેદમાં આવે. તો સૌથી પહેલાં પ્રમેય નંબર બેનો ઉપયોગ વન અપન ટુ લોગ મોડ એક્સ વત્તા એક્સની જગ્યાએ કેટલા છે તમારી પાસે અહીંયા આગળ? તો કે ટુ એક્સ એક્સ વત્તા એ વર્ગ વત્તા એક્સ સ્ક્વેર.
तो ए वर्ग एटले केटला थाय के वन वत्ता टू एक्स वर्ग केटलो थाय तो के फोर एक्स स्क्वेर वत्ता सी। आ कंईक तमारो फाइनल जवाब थशे। आ टाइपना दाखलाओ छे खास एमसीक्यूमां पूछाता हुए छे, खास आमां कंई नवुं छे नहीं। हवे जो एक्जाम्पल नंबर त्रण, आई बराबर संकलन एकना छेदमां वर्गमूलनी अंदर टू ओछा एक्स नो वर्ग वत्ता वन इंटू बी एक्स। खरेखर जो है तो ऊपर दाखलो है, ऊपर दाखला में शूँ बधु कि ए वर्ग वत्ता एक्स स्क्वेर, अँ आग शूँ तमारी पास एक्स स्क्वेर वत्ता ए स्क्वेर। ए वर्ग वत्ता एक्स स्क्वेर क्यों कि एक्स स्क्वेर वत्ता ए स्क्वेर क्यों, बने वस्तु केवी है सेम ज है। तो आप संकलन करूँ सूत्र क्यों आश कि आज आश लॉग मोड एक्स वत्ता वर्गमूलनी अंदर एक्स स्क्वेर वत्ता ए स्क्वेर वत्ता सी। त्या आग प्रमेय नंबर एक मदद थी कंक एक्सो सहगुणक है क्या आत छेद में आत जो अँ आग एक्सो सहगुण शूँ है माइनस वन है कहीं ना हो गुणाकार में वन तो वन तो शूँ थे अँ आग एक्सो सहगुणक माइनस वन। तो संकलन करिए आप तो एकना छेद में माइनस वन लॉग मोड एक्स की जगह शूँ है तमारी पास था कि टू ओछा एक्स वत्ता ए वर्ग ओछा एक्स स्क्वेर वत्ता सी। आने बराबर फाइनली लख तुम शूँ लखी शको तो कि माइनस लॉग मोड टू ओछा एक्स वत्ता वर्गमूलनी अंदर टू ओछा एक्स नो वर्ग वत्ता वन वत्ता सी। आ कंक तमारो फाइनल जवाब थशे। हवे जो एक्जाम्पल नंबर चार, आई बराबर संकलन एकना छेदमां वर्गमूलनी अंदर नौ ओछा पच्चीस एक्स नो वर्ग। आने कंक संकलन मेलवुं छे। सौथी पहला तो आप नौ एटले केटला लखी शको तमे तो कि त्रण नो वर्ग ओछा पच्चीस एटले पांच एक्स नो वर्ग इंटू डी एक्स। हवे वन अपन वर्गमूलनी अंदर ए वर्ग ओछा एक्स स्क्वेर होय, एक वन अपन वर्गमूलनी अंदर ए वर्ग ओछा एक्स स्क्वेर इंटू डी एक्स। तो संकलन शूँ थाय तो कि साइन इनवर्स एक्सना छेद में ए वत्ता सी। तो वन अपन ए वर्ग ओछा एक्स स्क्वेर क्यों सूत्र आए कंक साइन इनवर्स वालू आश। त्या आग प्रमेय नंबर एक मदद थी एक्स सहगुणक है क्या आद में आ तो एकना छेद में पांच साइन इनवर्स एक्सना छेद में ए वत्ता सी। आ कंक तमारो फाइनल जवाब थशे। तो हवे जोईए आपणे एक्जाम्पल नंबर छ। एक्जाम्पल नंबर पांच नो आग आपणे अभ्यास करशू। तो रकम शूँ आपेली है आपने ताकि एक्स स्क्वेर छेद में एक एक ओछा एक्स की छगा। सौथी पहला तो कहीं आप आई नाम आपी दी तो आई बराबर संकलन एक्स स्क्वेर छेद में वन ओछा एक्स की छघात इंटू डी एक्स। हवे आनु आपणे संकलन करवुं छे। तो अहीं आगळ तमने कंक डायरेक्ट संकलन थतुं देखातुं नथी तो त्यां आगळ आपणे संकलन की आदेश रीते आ टाइपना दाखलाओ सरळताथी गणी शकीए। तो एक्स स्क्वेर छेद में वन ओछा शूँ थशे कंक एक्स स्क्वेर नो वर्ग इंटू डी एक्स। અહીં આગળ કોની બરાબર આપણે આદેશ લઈએ તો એક્સ કન બરાબર, હવે જો એક્સ કન બરાબર ટી આદેશ લો તો એનું વિકલન શું થાય કે થ્રી એક્સ સ્ક્વેર ડી એક્સ ઇક્વલ ટુ ડી ટી। તો અહીંયા એક્સ સ્ક્વેર તો ઓલરેડી આપણી પાસે છે જ તે, તો ધારો કે એક્સ કન ઇક્વલ ટુ ટી, વિકલન કરો બંને બાજુ એક્સને સાપેક્ષે તો થ્રી એક્સ સ્ક્વેર ઇન્ટુ ડી એક્સ ઇક્વલ ટુ ડી ટી, ધેરફોર એક્સ સ્ક્વેર ડી એક્સ ઇક્વલ ટુ શું થઈ જશે તો કે ડી ટી બાય થ્રી। હવે આપણે આ લખવાનો પ્રયત્ન કરીએ આપેલ तो आई बराबर शूँ थी जैसे अंश में शूँ आ जाए तो कि एक्स स्क्वेर इंटू डी एक्स इक्वल टू शूँ थे कंक डी टी बाय थ्री। तो वन बाय थ्री बाय ली लीए आप संकलन डी टी ना छेद में वन ओछा टी स्क्वेर। हवे एकना छेद में ए वर्ग ओछा एक्स स्क्वेर हो संकलन शूँ थाय ताकि वन अपन टू ए लॉग मोड अंश में सरवाड़ो छेद में बाद बाकी तो वन बाय थ्री वन अपन टू ए एकना छेद में बे लॉग मोड अंश में सरवाड़ो ए वन प्लस टी छेद में वन माइनस टी वत्ता सी। हवे त्रण दूने केटला थई छ तो एकना छेद में छ लॉग मोड वन प्लस टी वन माइनस टी वत्ता सी। हवे टी इक्वल आपणे शूँ धार्युं हतुं कंक तो कि एक्स खन, तो आई बराबर लखो फाइनल तमे शूँ लखी शको तो कि एकना छेद में छ लॉग मोड वन प्लस एक्स नो घन वन ओछा एक्स नो घन वत्ता सी। आ कंक तमारो फाइनल जवाब थशे।
હવે જોઈએ આપણે એક્ઝામ્પલ નંબર 5. સૌથી પહેલાં તો આપેલ રકમને કંઈક આપણે આઈ નામ આપી દઈએ. આઈ બરાબર શું થઈ જશે? કે સંકલન 3x^1 + 2x^4 (dx). હવે જો અહીંયા આગળ કંઈક ડાયરેક્ટલી સંકલન થતું આપણને દેખાતું નથી, કારણ કે 1/2 કંઈક x² + a² હોત, અથવા તો a² + x² હોત, તો તમે સરળતાથી સંકલન કરી શકો. અહીંયા આગળ કંઈક અંશમાં એક્સ વાળું પદ છે અને છેદમાં એક્સ વાળું પદ છે. તો આ ટાઈપના દાખલાઓ છે એ આપણે સંકલનની આદેશની રીતે સરળતાથી ગણી શકીએ. અહીંયા આગળ અને લખવું હોય તો તમે આ રીતે લખી શકો, 3x^2 શું થઈ જશે? કે 1 + √2x² એના આખાનો વર્ગ (dx). કારણ કે √2 નો વર્ગ કેટલો થાય? 2. x² નો વર્ગ કેટલા થાય? કે x^4. તો 2x^4 ઇક્વલ ટુ તમે શું લખી શકો વિદ્યાર્થી મિત્રો? કે √2x² એના આખાનો વર્ગ. હવે અહીંયા આગળ આપણે આદેશ લઈએ છીએ કોની બરાબર? તો કે √2x² ઇક્વલ આપણે શું ધારીએ છીએ? t ધારીએ છીએ. તો ધારો કે √2x² ઇક્વલ ટુ t. આનું વિકલન કરી નાખીએ આપણે બંને બાજુ xને સાપેક્ષે. અહીંયા આગળ શું થઈ જશે? તો કે √2 × 2x · dx ઇક્વલ ટુ શું થઈ જશે? dt. હવે આપણે જરૂર કોની છે? તો કે તમારી પાસે છે શું ખરેખર? તો કે x/dx છે. તો x/dx બરાબર લખવું તો શું લખી શકો? તો કે x/dx ઇક્વલ ટુ dt/√2. હવે અહીંયા આગળ આપેલ રકમ લખવાનો પ્રયત્ન કરીએ આપણે આઈ બરાબર. તો આઈ બરાબર જો અહીંયા આગળ તમે જોઈ શકો 3 છે, કેવું પદ છે? અચલ પદ છે. એ સંકલનમાં ક્યાં આવી આવશે? 12 આવશે. પછી x/dx ઇક્વલ ટુ શું થાય? તો કે dt/√2. તો 2√2 છે એ પણ અચલ પદ છે, એ સંકલનમાં ક્યાં આવી આવશે? 12 આવશે. તો 12 તમે શું લખી શકો? કે 1/3 / 2√2 સંકલન x/dx ઇક્વલ ટુ શું આવી જશે? dt/1 + શું થઈ જશે? કે √2x² ઇક્વલ આપણે શું થાય? √t. તો t² તો શું થયું? કાંક 1/x² + a² સંકલન શું થાય? કે tan−1 x/c. તો 3/√2 tan−1 t/c. હવે અહીંયા આગળ ટીની કિંમત મૂકી દઈએ આપણે. તો 3/√2 tan−1. હવે t બરાબર શું થશે તમારી પાસે? તો કે t ઇક્વલ આપણે શું થયેલું હતું? તો કે √2x² √2x² + c. આ કાંક તમારો ફાઇનલ જવાબ થશે. હવે જોઈએ એક્ઝામ્પલ નંબર 7. એક્ઝામ્પલ નંબર 6નો આપણે આગળ અભ્યાસ કર્યો છે. તો હવે જોઈએ 7મો દાખલો. આઈ બરાબર સંકલન x−1 √√2 x² - 1 · dx. હવે જો આનું આપણે સંકલન મેળવવું છે તો છેદમાં જે પદ છે એ પહેલાં પદના છેદમાં મૂકીએ અને બીજા પદના છેદમાં મૂકીએ. તો સંકલન x·√2 શું થઈ જશે? તો કે √√2 x² - 1 · dx − 1√√2 x² - 1 · dx. અહીંયા આગળ તમે જોઈ શકો છો બીજા પદનું ડાયરેક્ટ સંકલન થઈ જાય, પણ પહેલાં પદનું હજી ડાયરેક્ટ સંકલન થતું દેખાતું નથી. તો ત્યાં આગળ આપણે કાંઈક પ્રમેય નંબર 2 અથવા તો પ્રમેય નંબર 3નો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરીએ. હવે અહીંયા આગળ છેદમાં જે વર્ગમૂળ પદ છે એને હું કાંઈક અંશમાં લઈ જાઉં છું. તો શું લખી શકો તમે એને? તો કે x² - 1 અને કેટલી ઘાત થશે? કાંક કેટલી ઘાત થઈ જશે? તો કે −1/2 × x · dx ઓછા 1/√√2 x² - 1 · dx. હવે જો તમે અહીંયા આગળ ખાલી x²-1નું વિકલન કરો તો x²નું વિકલન શું થાય? 2x. 1નું વિકલન શું થાય? 0. તો અહીંયા આગળ કાંક f(x)નું વિકલન છે કાંક બાજુમાં સેટ થતું દેખાય છે. જો કોઈ વિધેયનું વિકલન છે બાજુમાં સેટ થતું હોય તો તેવા વિધેયનું સંકલન શું થાય પ્રમેય નંબર 2ની મદદથી? તો કે f(x)ને અંશમાં 1નો વધારો, છેદમાં 1નો વધારો વત્તા c. તો અહીંયા આગળ જરૂર કોની પડે? તો કે x²નું વિકલન 2x થાય. તો કાંક આપણે 2ની જરૂર પડે, તો એના માટે શું કરીએ? તો કે 2 વડે ગુણીએ અને 2 વડે ભાગીએ. તો 1/2 સંકલન x²-1 − 1/2 · 2x · dx. અહીંયા શું કર્યું આપણે? 2 વડે ભાગ્યા અને 2 વડે ગુણ્યા. શું કામ? તો કે આપણને જે વિધેય આપેલું છે એનું વિકલન કાંક બાજુમાં સેટ થાય છે. હજુ એનું વિકલન બાજુમાં સેટ થતું હોય તેવા વિધેયનું સંકલન શું થાય પ્રમેય નંબર 2ની મદદથી? તો કે f(x)ને અંશમાં 1નો વધારો અને છેદમાં 1નો વધારો ઓછા 1/√√ x²-1 · dx. તો 1/2 સંકલન x²-1 − 1/2 · શું લખી શકો તમે? તો કે d/dx x²-1. x²-1નું વિકલન કરો તો શું થાય? 2x. 1નું વિકલન 0. તો આની બરાબર આવું લખી શકીએ આપણે ઇન્ટુ dx
ओछा संकलन वन अपन वर्गमूल अंदर एक्स स्क्वेर ओछा वन इंटू डी एक्स अवगर पद ने अपने संकलन कर नाखी अँ आगे जो आप बीजा पद संकलन करूँ नहीं हूँ काम कि मैं तमने बात करी संकलन में बे अथवा वधारे पदों हो दरेक पदना आप संकलन करवाना हो तो बने त्या सुधी दरेक पदना संकलन एक साथ थे यो प्रयत्न करवा है हूँ काम कि तमें जटली बार संकलन करो एटली स्वेर चल सी मूकव पड़े जो अँ आग तमें बीजा पदन पहला संकलन कर नाख्य हो तो स्वेर चल सी सी वन मूकव पड़े पीछे आ पदन संकलन करो जैसे बीजो स्वेर चल मूकव पड़े छेले पी कंबाइन सी वन ने सी टू हो तो सी वन वत्ता सी टू इक्वल टू सी मूकव पड़े तो आ न करव तो शक्य हो त्या सुधी दरेक पदना संकलन एक साथ करवा हवे जोईए पहला पदन संकलन प्रमेय नंबर बेनी मदद थी हूँ थे कि एफ ऑफ एक्स ने अंश में एक वारो छेद में एक वारो बीजा पद डायरेक्टली संकलन थी जाए तो एक्स स्क्वेर ओछा वन नी माइनस वन बाय टू वत्ता वन छेद में माइनस वन बाय टू वत्ता वन वत्ता बीजा पदन संकलन शूँ थे कि लॉग मोड एक्स वत्ता वर्गमूल अंदर एक्स स्क्वेर ओछा वन वत्ता सी हवे माइनस वन बाय टू वत्ता वन बाय टू एट के प्लस वन बाय टू छेदना छेद बी अंश में भी आ जाए तो बी एकांश में एक्स स्क्वेर ओछा वन नी प्लस वन बाय टू वत्ता लॉग मोड एक्स वत्ता वर्गमूल अंदर एक्स स्क्वेर ओछा वन वत्ता सी आ कंक तमारो फाइनल जवाब थशे। हवे जोईए आपणे एक्जाम्पल नंबर आठ। सौथी पहेला तो आपणे कंक आपेल रकमने आई नाम आपी दईए तो आई बराबर शूँ थई जशे तो कि संकलन एक्स स्क्वेरना छेदमां वर्गमूल अंदर एक्स की छ घात वत्ता ए छ घात इंटू डी एक्स। हाँ जो अँ आगे आप संकलन की आदेश लीधो क्या उपयोग करव पड़े तो अँ आगे तुम जो अंश में क्यों पद है क्या वर्गवाड़ू पद है छेद में कई घातवाड़ू पद है क्या छ घातवाड़ू पद है तो त्या आगे तुम लखी सको कि एक्स स्क्वेर ना छेद में एक्स की छ घात एक्स घन नो वर्ग वत्ता ए घनो वर्ग। हवे अहीं आगे तमे आदेश लई लो कोनी बराबर था कि एक्स कन इक्वल टू टी एनु विकलन शू थाय तो कि थ्री एक्स स्क्वेर डी एक्स इक्वल टू डी टी तो एक्स स्क्वेर तो ऑलरेडी अपनी पास छे तो शू करिए आप धारो कि एक्स कन बराबर टी एनु विकलन तो कि थ्री एक्स स्क्वेर इंटू डी एक्स इक्वल टू डी टी एक्स स्क्वेर डी एक्स बराबर लखो तो शू लखी शको तमे तो कि डी टी बाय थ्री। हवे आई बराबर लखवा प्रयत्न करिए आप तो आई बराबर शूँ थी जैसे संकलन अंश में क्या एक्स स्क्वेर डी एक्स इक्वल टू था कि डी टी बाय थ्री छेद में शू आई जैसे तो कि वर्गमूल अंदर टी स्क्वेर वत्ता ए घनो वर्ग। हवे वन बाय थ्री से हूँ क्या ली लो बाय ली लो तो शू थी जैसे वन बाय थ्री डी टी ना छेद में टी स्क्वेर वत्ता ए घनो वर्ग वर्गमूल अंदर। हवे वन अपन एक्स स्क्वेर वत्ता एक्स स्क्वेर हो वर्गमूल एनु संकलन शू थाय तो लॉग मोड एक्स वत्ता वर्गमूल अंदर एक्स स्क्वेर वत्ता ए स्क्वेर तो लखी आप आई बराबर तो कि वन बाय थ्री लॉग मोड एक्स की जगह शू चावड़ी पाए आगे टी तो टी वत्ता वर्गमूल अंदर टी स्क्वेर वत्ता शू थाय तो ए स्क्वेर ए घनो वर्ग शू थानु तो ए छ घात वत्ता सी। हवे टी ने जगह किंमत मूकी जो टी इक्वल अपने शूँ थी था कि एक्स कन तो आई इक्वल टू शूँ थी जाए फाइनली तो कि वन बाय थ्री लॉग मोड एक्स कन वत्ता वर्गमूल अंदर एक्स की छ घात वत्ता ए छ घात वत्ता सी आ कंक तमारो फाइनल जवाब थशे। हवे जोईए आपणे एक्जाम्पल नंबर नौ। सौथी पहेला तो कंक आपेल रकमने आपणे आई नाम आपी दीधी तो आई बराबर शूँ थी जैसे तो कि संकलन सेक वर्ग एक्स छेदमां टेन वर्ग एक्स वत्ता चार इंटू डी एक्स। हवे अहीं आग कंक अंश में सेक वर्ग एक्स छेद में शूँ कंक टेन वालू पद है तो आ दाखलो पण आपणे संकलन की आदेश रीते सरलताथी गणी शकीए कई रीते टेन एक्स इक्वल टू हूँ आदेश लो तो टेन एक्स इक्वल टू टी धारीए तो टेन एक्स नु विकलन शूँ थाय तो कि सेक वर्ग एक्स ए ऑलरेडी अंश में आपेलू है आपने तो जोईए धारो कि टेन एक्स इक्वल टू टी હવે ટેન એક્સ નું વિકલન શું થાય તો કે સેક વર્ગ એક્સ ઇન્ટુ ડી એક્સ ઇક્વલ ટુ ડી ટી ધેરફોર આ બરાબર લખવું હોય તો હું લખી શકો તમે તો કે અંશમાં ડી ટી અને છેદમાં શું થઈ જશે તો કે વર્ગમૂળની અંદર ટી સ્ક્વેર વત્તા ચાર તો ડી ટીના છેદમાં શું થશે તો કે વર્ગમૂળની અંદર ટી વર્ગ વત્તા બેનો વર્ગ।
હવે 1 અપન x² વત્તા a² વધેનું સંકલન શું થાય તો કે લોગ મોડ x વત્તા વર્ગમૂળની અંદર x² વત્તા a² તો લોગ મોડ t વત્તા વર્ગમૂળની અંદર t² વત્તા a² બે નો વર્ગલો થઈએ 4 વત્તા c t ની કિંમત મૂકી જો તો લોગ મોડ tan x વત્તા વર્ગમૂળની અંદર tan વર્ગ x વત્તા 4 વત્તા c આ કાક તમારો ફાઇનલ જવાબ થશે તો આજે આપણે સ્વાધ્ય 7.4 ના 1 થી તે 9 દાખલાઓ પૂર્ણ કર્યા નેક્સ્ટ લેક્ચર ની અંદર આપણે એક્ઝામ્પલ નંબર 10 થી અભ્યાસ કરશું નમસ્તે